अरे लच्छू बेटा अभी गए आओ आओ हाउ आर यू बोल बेटा पापा अमारो कॉलेज नो पिकनिक जवानो प्रोग्राम फाइनल थे गयो अच्छा हाँ क्या रे जवानो छो तारे बेटा कॉलेज मा मड़ी छु ने त्यारे नक्की करवाना छे अच्छा अच्छा जो दिकरी एकली ना जती ड्राइवर ने साथे लेने जजे ना पापा कार नी कोई जरूर नथी अमे बधा बस मा जवाना छे ओ बहुत सरस पापा एमा शू छे केटला पैसा जोए छे ना पापा पैसा नथी जोईता एक्चुअली मारे तमाई साथे बीजी बात करवी थी ओ तो पछी बोल ने पापा जो तमे गुस्से ना थाओ तो हूं तमारी पासे थी कई मांगी शकू दिकरी तने तारा पप्पा पर थी विश्वास उठी गयो के शू ना पप्पा तमे मारा डार्लिंग पप्पा छो तमारो विश्वास केवी रीते उतरी जाए पप्पा एक्चुअली पेलो नारण छे ने જે આપણા ઘરે દરરોજ આવે છે એને કોઈ મદદની જરૂર છે ના પપ્પા મદદની કોઈ જરૂર નથી એક્ચ્યુઅલી પપ્પા હું બોલ નારણને પ્રેમ કરું છું सपना नी
મને કાઈ નહીં થાય, તું જા. શુદ્ધા, તારી તબિયત ખરાબ છે. હું દવા લઈને સુતી રહીશ. તું જા લક્ષ્મી, જા ને તું જા. જા લક્ષ્મી, પ્લીઝ પ્લીઝ લક્ષ્મી, મારી વાત સાંભળ. તારી તબિયત ખરાબ છે, મારી સાથે આવ. ટ્રાય ટુ અન્ડરસ્ટેન્ડ. શુદ્ધાને શું થઈ ગયું? શુદ્ધાની હાલત બહુ ખરાબ છે. એક કામ કરો, તમે બધા નીકળો, હું અને નારણ અહીંયા રોકાઈશું. નારણ, આપણે અહીંયા રોકાઈશું, રાઈટ? પરંતુ કાલે જઈશું આપણે, ઓકે? અરે પલ્લવી, લીડર વગર નો મજા આવે, બરાબર ને? તારે તો સાથે આવવું જ પડશે. પ્લીઝ પ્લીઝ, તમે બધા મારી વાત સાંભળો, તમે બધા અહીંથી નીકળો. પ્લીઝ લક્ષ્મી, તું પણ અહીંથી નીકળ, હું અહીંયા રોકાઉં છું. પ્લીઝ, આ ભીડ મને ગમતી નથી, એ તું જાણે છે. પ્લીઝ લક્ષ્મી. શું કરી રહી છે તું? તને ખબર છે નારણ, નારણ જેવી અગર મારી ઈચ્છા પૂરી નહીં કરી તો બૂમા બૂમ કરીશ. શુદ્ધા, તું સમજવાની કોશિશ કેમ નથી કરતી? લક્ષ્મીને ખબર પડશે તો શું થશે. શુદ્ધા, મારી વાત તો જવા દે, પણ તારું શું થશે તને ખબર છે? નારણ, નારણ પ્લીઝ, નારણ આજે જે થવાનું હશે તે થઈ જવા દે. શુદ્ધા, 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 મારી વાત સાંભળ. શુદ્ધા, શુદ્ધા, નહીં નહીં પ્લીઝ, શુદ્ધા તું સમજવાની કોશિશ કર. શુદ્ધા, શુદ્ધા પ્લીઝ, શુદ્ધા. એ નામ તારા મોઢેથી બોલવાનો અધિકાર તો ક્યારનો એ ગુમાવી ચૂક્યો છે. પ્લીઝ પ્લીઝ લક્ષ્મી, પ્લીઝ, ભગવાન અને શુદ્ધા જાણે છે કે હું હવે લક્ષ્મી, હું તને કેવી રીતે વિશ્વાસ અપાવું કે હું સંજોગોનો શિકાર બન્યો છું? એક વાત ના ભૂલતો નારણ, સંજોગો કરતા ચરિત્ર ઊંચું હોય છે. તું આટલું એ ના સમજો. લક્ષ્મી પ્લીઝ, મને સમજવાની કોશિશ કર. પ્લીઝ લક્ષ્મી પ્લીઝ. અરે તું તો મને જાણે છે ને, આપણા સંબંધોમાં ક્યારે ક્યારે મેં તને કઈ કઈ હું તને બહુ સારી રીતે સમજુ છું નારણ, બહુ સારી રીતે ઓળખું છું, એટલે જ કહું છું શુદ્ધા સાથે લગ્ન કરી લે તું. લક્ષ્મી, નારણ, નારણ, આ શુદ્ધારી બરબાદ જિંદગીને બચાવવાનો માત્ર એક જ રસ્તો છે નારણ. જો જો તું તારી લક્ષ્મીને પ્રેમ કરતો હોય નારણ, તો તું એની સાથે તું લગ્ન કરી લે નારણ. તને મારો પ્રેમના સોગન. લક્ષ્મી લક્ષ્મી, તારી જીદ આગળ હું ઝૂકી ગયો હતો, નહીતર એ છોકરા પર મને પહેલાથી જ શંકા હતી. દાદા, તમે બહુ બોલશો નહીં. લક્ષ્મી, મારે તારા હાથ પીળા કરવા છે. મને કંઈ થઈ જાય એ પહેલા
એ પહેલા પ્લીઝ તમે બહુ બોલશો નહીં. નહીં નહીં પપ્પા, મારે કોઈની સાથે લગ્ન નથી કરવા. હું તમારો દીકરો બનીને તમારો બધો કારોબાર સંભાળી લઈશ. બસ બસ તમે શાંતિ રાખો પપ્પા, આરામ કરો તમે. પ્લીઝ તમે શાંતિ રાખો. લક્ષ્મી લક્ષ્મી ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ શું થયું? હી ઇઝ નો મોર. નહીં ડોક્ટર સાહેબ, મારા પપ્પાને બચાવી લો ડોક્ટર સાહેબ. હું અનાથ થઈ ગઈ ડોક્ટર સાહેબ. પપ્પા તને મને છોડીને જતા રહ્યા. પપ્પા હું શું કરીશ તમારા વગર? પપ્પા મિસ્ટર નારણ, હવે બીજી વખત જો ક્ષુધા પ્રેગ્નેટ થશે તો એના જીવન માટે ખતરો છે, એના બાળક માટે ખતરો છે, અને તમારા માટે ખતરો છે. હવે પછી તમારી ઈચ્છા. આ બંને બાળકોની પડોશણને કોણ સંભાળશે? હું સંભાળશ આ બાળકોને. તું? તમે અહીંયા? લક્ષ્મી તો તું અહીંયા? હા હું અહીંયા. તમે અહીં એ હું માની શકતી નથી. આ બાળકોને મમતાની હું આપવા માટે આવી છું. આ બાળકોની માં બનવા માટે આવી છું. લચ્છો નારણ, શુદ્ધાએ પત્ર દ્વારા મને બધી હકીકત જણાવી દીધી હતી. નારણ, શું થઈ ગયું છે તને? તું ચૂપ કેમ ઊભો છે? જો એક વાત કહી દઉં છું, તું હવે એકલો નથી. હું છું ને તારી સાથે, તારી લચ્છુ તારી સાથે છે. લચ્છુ, આજથી આ બંને બાળકો આ તમારા કાળજાના ટુકડા છે.
નાની બેટા આટલો વેલો ક્યાં જાય છે મારો દીકરો મમ્મા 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 હા આજે કોલેજમાં સંગીતની સ્પર્ધા છે ભાઈ સાહેબ વેલા સિધાવે છે અચ્છા અને તું હા હું પણ મમ્મા મેમ સાહેબ પણ વૈભવ સાથે કોમ્પિટિશનમાં જાય છે વૈભવ આ વૈભવ કોણ છે મમ્મા ભાઈ સાહેબ બળતરામાં મારા પહેરવા ઓઢવાની ફેશનને વૈભવ કહે છે એને મારી આ ફેશન પસંદ નથી એટલે જ સોરી દીદી તમારી ફેશન ને વૈભવ કીધું એને માટે સોરી બસ સોરી કીધું હવે માફ કરી દે એને અચ્છા હવે આ સ્પર્ધા કોની કોની વચ્ચે છે બધા સ્ટુડન્ટ્સ વચ્ચે જે સારું ગાય તેને જજ નંબર આપે અને ઇનામ આપે મમ્મા તું પણ ચાલને અમારી સાથે બહુ મજા આવશે પ્લીઝ મમ્મી ચાલને બેટા હું કેવી રીતે આવું મને આ તમારી સંગીત સ્પર્ધામાં કાઈ સમજણ ના પડે અને તમારા પપ્પા ઘરે આવે તો સાંજે મારે ઘરે તો રહેવું જ પડે ને હા પરંતુ મમ્મી બેટા તમે જઈ આવો હા ઓકે બાય મમ્મા બાય બેટા બાય બાય બચ્ચા ટાટા બાય ચાલ બચ્ચો જલ્દી ચાલ લેટ થઈ જશે બાય મમ્મી આરતી આવી ગયો તારો મજનુ હાય આરતી જે વિદ્યાર્થી ભાઈઓ અને બહેનોએ કંઠસ્થ સ્પર્ધાની અંદર નામ નોંધાવ્યા હોય તેમને હું તેજ ઉપર આવવા માટે વિનંતી કરું છું રંગીન મહેફિલ માં આજ રંગત જોને જામી જશે જીગર ને જીગર થી મળવાની તક મઈ જશે તમે નથી ચંદ્રમુખી કે તમે નથી પારો છતાંય મારા દિલની ઉર્મિયો થઈ બેઠી દેવદાસ યારો સંયમ થી ઉત્સવ મનાવો નિયમ સર્વ પાળો પ્રથમ આપ પોતે તો વાતાવરણ નિત્ય મહેકી જવાનો થાઓ નથી બ્રહ્મચારી કે ઠાકોરજી થાઓ નથી બુદ્ધ ગાંધી પરમહંસ થાઓ નથી બ્રહ્મચારી કે ઠાકોરજી થાઓ તમારા સમો કોઈ પૈસા તમારા સમો કોઈ બે સાથ અમને ગમે કંટકો પર અને મને મને દોડવાની નશો ભી તમારી આંખ
આપ સૌ નિર્ણય માટે ઉત્સુક હશો જ. નિર્ણાયક ગણનો નિર્ણય આવી ચૂક્યો છે. તેમના નિર્ણય મુજબ કુમારી આરતી જોશીપુરાને નિર્ણાયક ગણે વિજેતા જાહેર કરેલ છે. હું માનનીય શ્રી પ્રિન્સિપાલ સાહેબને વિનંતી કરું છું કે તેઓ કુમારી આરતી જોશીપુરાને સુવર્ણચંદ્રક એનાયત કરે. થેન્ક યુ સર. વિદ્યાર્થી બહેનો તથા ભાઈઓ, ખૂબ જ દુઃખની વાત છે કે આજના યુવાનોને ભારતની ભવ્ય સંગીત પરંપરામાં રસ નથી. પરંતુ આપણી જ કોલેજના આરતી અને અનિરુદ્ધે એ પરંપરા જાળવી રાખી છે અને ખૂબ સરસ રીતે આ કાર્યક્રમને ન્યાય આપ્યો છે. હું બંનેને અભિનંદન પાઠવું છું, તેમજ આરતીને ખાસ અભિનંદન આપું છું કે એણે ખૂબ સરસ રીતે ભારતીય સંસ્કૃતિની આપણને વાત કરી અને ખૂબ સરસ રીતે ગાયું. થેન્ક યુ સર. સર કોંગ્રેચ્યુલેશન્સ. માં, અરે શું થયું તારી સંગીત સ્પર્ધાનું? જીત તારી થઈ ગઈ. અરે અરે સાંભળો છો, જો તમારી દીકરી સુવર્ણ ચંદ્રક લઈ આવી. પપ્પા, આ ચંદ્રક પર ખરો અધિકાર તો અનિરુદ્ધનો હતો, પણ હા, પેલો નારણદાસ અને લક્ષ્મીનો દીકરો ને. હા હા, ધીરજભાઈ દોલીના પિતા જેની વાત આપની આરતી માટે લઈ આવ્યા હતા ને, તે બહુ સંસ્કારી છોકરો છે. પણ લક્ષ્મીબેન ને આ સંબંધ પસંદ ન પડ્યો. અરે વૈશ્ય બેટા, ઊભી છે કેમ? બેસ ને. વૈશુ બેઠી કેમ છે? નાસ્તો શરૂ કર બેટા. રડે છે? સવાર સવારમાં પોરમાં શા માટે રડે છે બેટા? તું કોલેજ નથી જવું? હા, એક્સક્યુઝ મી, બાય. બેટા નાસ્તો નથી કરવો, તબિયત વધારે ખરાબ છે. હા હા બેટા, શું થયું? મને માફ કરી દે મમ્મી. માફ કર, માફ કરું, એક શરતે. આ બધો નાસ્તો પતાવવાનો છે, મોડું ધોઈ અને કોલેજ જવાનું છે. અને હા, આ તારા વૈભવને કહેજે કે મારી સામે હાજર થાય. મમ્મી, મારી દીકરી. મારી મમ્મી નો હુકમ થયો છે કે આ તારા ફોટાના વૈભવને મારી સામે રૂબરૂ હાજર કર. અરે ના બાબા ના, મારે હજી જીવવું છે ભાઈ. વૈભવ, તું જેવું સમજે છે એવી મારી મમ્મી નથી. તો પછી? એ તો મમતાની મૂરત છે. જનાબે આલી, આપ
વૈશાલી, આપણે તો ત્યાંના ત્યાં જ રહ્યા. સાચું કહે ને વૈભવ, મજાક નહીં કર, મારો જીવ નીકળી જશે. વૈશાલી, હલો વૈશાલી. હલો. હલો વૈભવ, કોંગ્રેચ્યુલેશન યુનિવર્સિટીમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ આવવા માટે. થેન્ક યુ સર. કીપ ઇટ અપ. વૈશાલી, અરે ગુસ્સા થૂંક દો મલ્લિકા અલી. वैसे सवाल करने से पहले अपने खालिद पे तो भरोसा होना चाहिए था आपको. चल हट, झूठा कहीं का. मेरी बात तो सुन.
बुच्चा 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 मारी बुच्चा करू छु बुच्चा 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 तारी बुच्चा ला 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 आओ वैभव आवी गया आओ आओ मम्मा आ छे वैभव अने वैभव आ छे मारा पप्पा अने आ मारा मम्मी अने पप्पा मम्मी आ छे वैभव अमारी कॉलेज नो हीरो यूनिवर्सिटी मा फर्स्ट क्लास फर्स्ट नमस्ते अरे वैभव आओ आओ बस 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 यहाँ बस बस तुम्हारा मम्मी तुम्हारी साथे ना आ गया जी ये बीमार छे इतने आ भी नहीं सके अच्छा अच्छा बाकी तुम्हें मेडिकल कॉलेज में एडमिशन ले ली तू खरू नहीं जी हाँ गामडे तुम्हारी मम्मी नू ध्यान कौन रखे छे मारा पड़ोस में रहता कांताबेन दीकरी बनी ने एमनी संभाल ले छे अच्छा अच्छा काम शू करो छो तमे अजी हूँ ट्यूशन करीने मारी कॉलेज अने हॉस्टेल नो खर्च काढ़ू छू अने थोड़ी बचत थाय तो गामडे माने मोकलू छू जरा मारे मंदिरे जाऊं छे दर्शन करवा छे ने आपणे वैशु बेटा तू आ लोको साथे बेसी ने वात कर हां मने मोडू थाय छे जरा चालो निकळिए जाऊं नथी एक्सक्यूज मी मारे जाऊं पड़शे हाय कांग्रेट्स फर्स्ट क्लास फर्स्ट आवा बदल शू थयो शू अच्छे आजे तो मारो दिवस ने जन्मारो बने सुधरी गया केम तमे मारी साथे बात करवानी पहल जे करी आपणे काम करिए कोई एकांत स्थळे जईने बात करिए ના એટલે અહીંયા લોકો અવળો અર્થ લેશે ને એટલા માટે વાત તો જાહેરમાં જ કરવી સારી હા કઈ ખાનગી પૂછપરછ કરવી હોય તો એમ એટલે મારી કરેલી વાતો મને પાછી સંભળાવી રહ્યા છો બરાબર ને સોરી ચાલો ચાલો બોલો મારાથી કોઈ ભૂલ તો નથી થઈ ગઈ ને ના ના ભૂલ નહીં પણ તે દિવસે વૈશાલીએ મને વાત કરી ત્યારે મને લાગ્યું કે મેં તમારી સાથે જે વર્તન કર્યું હતું એ પણ તમે મને ત્યારે ક્યાં ઓળખતા હતા તમને નહોતી ઓળખતી પણ વૈભવ અને વૈશાલીને તો ખરી જ ને યુ નો વૈભવ અને વૈશાલી મારા ખાસ ફ્રેન્ડ્સ છે તો પછી તમે મારાથી દૂર દૂર કેમ ભાગતા હતા જુઓ ને હું તમારાથી નાની છું છતાં જો તમે મને આમ તમે તમે કર્યા કરશો તો હું તો તમારાથી દૂર જ ભાગીશ ને તો પછી તમે પણ મને તમે કહીને જ તમારાથી દૂર રાખવા માંગો છો એમ જ ને હા જુઓ મિત્રતા તુકારાથી શરૂ થાય છે અને મને તુકારો ગમે છે ઓકે જુઓ મારી તો આદત છે તમે કહેવાની અને મને મારી આદત બદલવી નહીં ગમે ઠીક છે તો મારી પણ આદત છે મને પણ મારી આદત બદલવી નહીં ગમે બહુ જીતી છો હા તમે તમારાથી કમ પાછું તમે અચ્છા તો બંને વચ્ચે બુચ્ચા થઈ ગઈ એમ ને એ વશુ મને એવું લાગે છે કે આ મગ અને ચોખામાં આપણે કાંકરા નહીં બનવું જોઈએ અરે ખીચડી તો પાકી ગઈ હવે કંકર ના ભળે કેમ ખરું ને એની ના ના એવું કઈ નથી અચ્છા તો આ બેઠા હા અની તને ડિસ્ટર્બ તો નહીં થાય ને તો નિશા માટે શું વિચાર કર્યો હા નિશા નિશા તો અમને ગમે જ છે પણ અમારા ગોર મહારાજને પૂછીને બે ત્રણ દિવસમાં તમને કેવડાવી મમ્મી મમ્મા હા બેટા મમ્મા મારે બહાર જવું છે હું નીકળું છું મારા મિત્રો ગાંધી ચોક માં મારી રાહ જોતા હશે ઠીક છે ઓકે બાય મમ્મા નિશા તારે ગાંધી ચોક તરફ જવું હતું ને લક્ષ્મીબેન
તમને વાંધો ન હોય તો નિશા અનિરુદ્ધ જોડે જાય. અમને શું વાંધો હોય. બેટા નિશાને તું રસ્તામાં છોડી દેજે. હા જા બેટા. ઓકે મમ્મા. જીવનભરના સંઘાત નો ફેંસલો આટલી ઉતાવળ થી ન કરી શકાય નિશા. તો પછી તારા મનમાં બીજું કઈ છે કે શું? કોઈના મનની વાત આટલી જલ્દી કોઈ બીજાને ન કહી શકાય નિશા. ચાલ નીચે ચાલ. તારે કઈ ખાવું પીવું હોય તો? નહીં, નીચે જવાની કઈ જરૂર નથી. બધું જ અહીં હાજર થઈ જશે. મેં કમેન્ટ મેડમ કમેન્ટ. હોટલમાં આવતા વેતા જ હું સમજી ગયો હતો કે અહીં બધા તારા ઈશારા પર જ કામ કરે છે. અહીં બધા જ તને ઓળખે છે. પરંતુ તું તો નથી ઓળખતો ને, એટલે જ તું તારા મનની વાત મારાથી છુપાવે છે. નિશા, મારા ખ્યાલથી આપણે છૂટા પડી જવું જોઈએ. મારે અહીંથી જવું જોઈએ. અની એવી તો શું ઉતાવળ છે? હજુ તો આપણે એકબીજાને. નિશા આ શું કરી રહી છે? તું તો મને તારા મનની વાત નહીં કરે, પણ હું મારા મનની વાત કરવા માંગુ છું. નિશા હું સમજી ગયો છું, પણ આ પાપ શક્ય નથી. જ્યારે આપણો સંબંધ નક્કી છે ત્યારે પાપ શું? હું તારી જ છું ને, શા માટે આ શક્ય છે? પ્લીઝ અની પ્લીઝ. નિશા, લગ્ન જેવા પવિત્ર બંધનની શરૂઆત આવી વાસનાની તૃપ્તિથી કરે એવી છોકરીને હું ધિક્કારું છું. કોણ છે? નમસ્તે માજી, મારે આરતીનું કામ છે, પ્લીઝ જરા જલ્દી. આરતી, જો તને કોઈ મળવા આવ્યું છે. આવી. અરે પ્રકાશ, તમે? આરતી, ડોલીનો એક્સિડન્ટ થઈ ગયો છે. હા, ક્યાં છે અત્યારે? એ હોસ્પિટલમાં છે, એકદમ સિરિયસ છે અને મોઢા પર તારું જ નામ. મમ્મા, આરતી, તું આ ભાઈને બરાબર ઓળખે છે ને? હા મમ્મા, આ મારી કોલેજમાં જ છે. ચલ જરા જલ્દી, ન બનવાનું બની ગયું છે, પ્લીઝ. મમ્મા, હું જઈને આવું છું. હા ઠીક છે, ચાલો જલ્દી. કોઈ બચાવવા વાળું નથી હવે. નહીં છોડું, છોડી દે. હવે નહીં છોડું, છોડી દે મને. હાય પાર્ટનર, આવી ગયો તું. તારા કહેવા મુજબ જ કબૂતર ફસાવીને લાવ્યો છું. ચાલ ચાલ ચાલ, થઈ જા શરૂ. પ્રકાશ, તારી પસંદની તો દાંત દેવી પડ્યો.
હું તારી ચાલ સમજી ગયો અનિરુદ્ધ, તારી દાનત બગડી ગઈ છે, એકલો એકલો જલસા કરવા માંગે. આરતી, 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 નહીં, તમારી પાસે નહીં આવતો, મને અડતો નહીં તું. તૃપ્તિ માટે ઘણી બધી છોકરીઓ મળી રહેશે, અને મારો જ વિચાર શું કામ આવ્યો તને? મારો દોસ્ત છે, દરેક વાતની હદ હોય છે. આરતી, શું તને આટલો ખરાબ માણસ લાગુ છું? જો જો મારી આંખમાં ધ્યાન દીજો, શું તને મારી આંખમાં વાસના દેખાય છે? પણ પ્રકાશ તો ખોટું, હળ હળ તું ખોટું. સત્ય શું છે જાણવું છે તારે? ચાલ, સાચું આ છે. હજુ એક લાફો મારી દે મારા ગાલ પર. શું? હા, જોઈએ તો હજુ એક લાફો મારી દે, પણ અમરીસાને મારાથી મોડું ન ફેરવ પ્લીઝ. આજે તારી દોસ્તીની બરાબર કિંમત મને સમજાઈ ગઈ છે અની. આમ ગાંડા જેવી વાત નહીં કરાતી. તારી મિત્રતા માટે મેં કેટલી સાધના કરી છે, હવે હું એ સાધના ખોવાવા નહીં દઉં. ચાલ ઘરે ચાલ, બહુ મોડું થઈ ગયું છે. મમ્મી પપ્પા રાહ જોતા હશે. મારી મરજી તારું મન દુભાવવાનું નથી. પરંતુ હું શું કરું પપ્પા, વૈભવ વગર હું જીવી ન શકતી. જો મારી મમ્મી ને વૈભવ પસંદ નથી તો હું ઝેર ખાઈશ, પરંતુ બીજે ક્યાંય લગ્ન નહીં કરું. વૈષો પપ્પા, અને અમે કોર્ટ મેરેજ કરી લઈએ તો? અરે ગાંડી, તો તો લક્ષ્મી જીવનભર તારું મોઢું નહીં જુએ, એ અપમાન સહન નહીં કરી શકે. અને એ વાત એ તું બરાબર સારી રીતે જાણે છે. તો પછી અમે શું કરી? કરવા ધારો તો ઘણું બધું કરી શકો એમ છો,
પણ એના માટે હિંમત જોઈએ, વિશ્વાસ જોઈએ. વિશ્વાસ રાખો પપ્પા, તમે જેમ કહેશો ને એમ જ કરીશું. વિચાર કરી લેજો. કરી લીધો, હવે મારે શું કરવાનું છે તે કહો. શું વિચારમાં પડી ગયા પપ્પા? કોઈ પણ જુવાન દીકરીના બાપને આવી વાત કરતા પહેલા ખૂબ ખૂબ વિચાર કરવો પડતો હોય છે. પપ્પા, તમે આમ ગોળ ગોળ વાત ન કરો. વૈશુ, તું તારી માને એમ કહી શકીશ કે તું વૈભવના બાળકની માં બનવાની છે? પપ્પા, એ ચકડગંજીઓ, ખાલી નાટક કરવાનું છે. નાટક નાટક? હા, તારી માં આગળ ખાલી નાટક કરવાનું છે. બસ બસ બસ, તું પણ બેસ ભાઈ, બસ બસ બસ. નહીં પપ્પા, નહીં. લગ્ન જીવનના પ્રેમ બંધનનો પાયો આવા ખોટા ખોખલા અને વાયાતપણાથી નખાય? નહીં, એના કરતા તો અમે જે પરિસ્થિતિમાં છીએ તે જ પરિસ્થિતિમાં જીવન પૂરું કરી દઈશું, પણ આ રીતે તો નહીં જ. હા પપ્પા, અમે કદી સપને ન વિચારી શકીએ. જાણું છું દીકરી, અરે વૈભવને તો હું પહેલી મુલાકાતમાં જ પારખી ગયો હતો. અને તું, અરે તું તો મારું લોહી છે, મારું. તારા અને વૈભવના ચારિત્ર અને સંસ્કાર ઉપર મને ગર્વ છે, પણ આ તારી માને મનાવવાનો આ સિવાયનો બીજો કોઈ રસ્તો મને સુસ્તો નથી. પણ પપ્પા, તમે આટલા વિશ્વાસથી કઈ રીતે કહી શકો કે આવી વાતથી મમ્મી માની જશે? વૈભવ, આ બધું જણાવવું ખૂબ જ અઘરું છે, પણ બેટા વખત જતાં તમને બધું સમજાઈ જશે. વૈશુ, અહીંયા આવ. ક્યાં ગઈ હતી? આટલું મોડું કેમ થયું આવતા? જી, મારી એક સહેલી ને ત્યાં. સહેલી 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 કાયમ પૂછું તો સહેલીનું નામ લઈને વાત ટાળી દે છે. તું મારી સામે જુઠ્ઠું બોલતી થઈ ગઈ? હા હા, ગઈ હશે પેલા ભૂખડી બારસ ચગળગંચુ વૈભવ પાસે. હા જો તો ખરા, એના પ્રેમીનું નામ સાંભળ્યું તો એનું મોડું કેવું ઉતરી ગયું, જાણે હમણાં મને ખાઈ ન જાય. એ સાંભળી લે છોકરી, આજ પછી તારું આ ઘરની બહાર જવાનું બંધ. લક્ષ્મી, તારે મને પૂછવાનું નથી. ચાર દિવસ બાદ આ છોકરીને આ ઘરેથી વિદાય ન કરી દીધી ને તો મારું નામ પણ નારાયણ દાસ શેઠ નહીં. બસ હવે બંધ કરો, ભૂખ નથી લાગી તમને લોકોને? ચાલો જમી લઈએ, આવો. રતન, જમવાનું કાઢ જરા. વૈશુ, કેમ તારે જમવું નથી? ના, મને ભૂખ નથી. ભૂખ ક્યાંથી હોય? બહારનું આચર કોચર ખાઈને પેટ ભરી લીધું હશે. શું થયું? શું થયું બેટા? જરા ડોક્ટરને બોલાવો ને. શું થયું બેટા? સાંભળો ને, ડોક્ટરને ફોન કરો ને જરા. લક્ષ્મી, ડોક્ટરની કોઈ જરૂર નથી, સામાન્ય એસિડિટી થઈ હશે. બસ હવે બોલવાનું બંધ કરશો તમે? બેટા, બહુ તકલીફ થાય છે, ડોક્ટરને બોલાવો. ના મમ્મા. એક કામ કર બેટા, તું છે ને તું રૂમમાં જઈને આરામ કર બેટા, અને ભૂખ લાગે ને ત્યારે જમી લેજે. ઓકે બેટા, જા જા. સાંભળો છો, આ વૈશુને ઉલટી થાય છે, પછી કઈ બોલતી નથી, નક્કી વાતમાં કઈ ભેદ છે. હા નહીં, લક્ષ્મી તો ખોટી ચિંતા કરે છે. જો એક કોલેજમાં જાય છે, આમ તેમ રખડે છે, બહારનું ખાય છે, તોલટી ના થાય તો બીજું શું થાય? હા, તું ખોટી માતાકોટમાં પડ નહીં, તું બેસ, ચાલ આપણે જમી લઈએ. મારું મન નથી માનતું. એક કામ કરો, તમે જમવાનું શરૂ કરો, હું હમણાં જ આવું છું. ઠીક છે. વૈશુ, બોલ તો બેટા, શું થયું છે તને? જો બેટા, હું તારી માં છું બેટા. એક વાત કહું બેટા? દીકરી જ્યારે જવાન થાય ને ત્યારે એની માં એની બહેનપણી એની સખી બની જતી હોય છે. એટલે બેટા, જે પણ કઈ કહેવું હોય એ વગર સંકોચે, ગભરાયા વગર કે બેટા. શું થયું છે બેટા, બોલ. માં, મેં તારો વિશ્વાસ તોડ્યો છે, તારા નામ પર કલંક લગાડ્યું છે. માં, મારા પિતાની આબરૂને
પટ્ટો લગાડ્યો છે માં, માં તું મને મારી નાખ, મને જેર દે કા તો ગળું દાબી દે બેટા, દાબી દે. નહીં બેટા, વૈશું વૈશું શું થયું છે બેટા, બોલ તો ખરી. મામે મેં બોલ બેટા બોલ, શું થયું છે? હું વૈભવના બાળકની માં બનવાની છું. શું? એક કાળ મુખીના પેટમાં પાંગરતા પાપનો ખુરતો બોલાવી દેશ. હા હા નારણ, છોડ છોડ મને છોડ. એટલે દીકરીએ કરેલા કામાનો દુનિયાભરમાં તમારે ઢંઢેરો પીટવો છે એમ જ ને? પણ એ ચંડાળ પાપડીને હું બે મિનિટ પણ આ ઘરમાં રહેવા નહીં દઉં. હા છી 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 છી, આ શું બોલો છો તમે? જરાક તો શરમ કરો. વૈશુ આપણી દીકરી છે, એને આ હાલતમાં આપણે ઘરની બહાર કાઢી મૂકીશું તો તો આપણી આબરૂના કાકરા થઈ જશે, જરા સમજો તમે. લક્ષ્મી હવે આબરૂના કાકરા થવામાં બાકી શું રહ્યું છે? હા જરાક તો વિચાર કરો, કોઈ ને કોઈ ઉકેલ તો જરૂર મળશે. લક્ષ્મી બે રસ્તા છે. હા એક તો વૈશુને આપણે મારી નાખીએ અને બીજું આપણે ઝેર પી લઈએ. વિચારીએ તો ત્રીજો રસ્તો પણ છે. આવો ને બેસો ને જરા. નારણ હું શું કહેતી હતી કે વૈશુને આપણે વૈભવ સાથે લગ્ન કરાવી દઈએ. હા ના બેસો ને જરા. લક્ષ્મી આ તું બોલી રહી છે, આ તું બોલી રહી છે. હા રસ્તામાં પડેલા પથ્થરને ઉઠાવીને તું મંદિરમાં દેવતા બનાવવા માંગે છે? હા અરે ફટીચર કંગાલની લાયકા છે શું? નહીં એની સાથે મારી દીકરીના લગ્ન નહીં થાય. અરે ભાઈ સમાજમાં મારું નામ છે, માન છે, મોભો છે, પ્રતિષ્ઠા છે, એની પાછળ છે શું? હા નથી નામ, નથી સરનામું, કશું જ નથી. એવા રખડેલ બંઠેલ ચકરગંજોની સાથે તો મારી દીકરીના લગ્ન હું કદાપી નહીં કરાવું. અચ્છા દીકરીના લગ્ન ન કરાવી શકું પણ દીકરીના પ્રાણ લઈ શકું ખરું ને? જરા વિચાર કરો, જ્યારે હું તમારી સાથે આપણા આ ઘરમાં આવી હતી ત્યારે તમારી પાસે શું હતું? હા શું હતું? તું સમજતી કેમ નથી લક્ષ્મી, એ એ જમાનો અલગ હતો જે જતો રહ્યો. ના ના એ જમાનો કેવી રીતે જતો રહે જ્યારે આપણે નથી બદલાયા? હું તો એમ કહું છું કે આપણે વૈભવને મદદ કરીએ, આપણા સમાજમાં એને એવી આબરૂ એવું સન્માન અપાવીએ કે જેથી એ નારાયણ દાસના જમાય તરીકે શોભે. પણ લક્ષ્મી ના જે પણ કઈ કરવાનું છે ને એ મેં બધું જ નક્કી કરી લીધું છે. હા પણ એક ચૂપ, હવે એક પણ વાક્ય બોલ્યા ને તો તમને તમારી લચ્છુના સમ. શું સુઈ જાવ હવે? ચાલો બધું તો ઠીક છે પણ જો લક્ષ્મી તું આમ જ. તમે સમજતા કેમ નથી? નિશા અને અનીના વિચારોમાં જમીન આસમાનનો ફરક છે. લો સાંભળો, કાલે સંબંધ જોડ્યો અને આજે સંબંધ તોડ્યો. પરંતુ મમ્મી આ કંઈ સારું ના લાગે. જો મમ્મી કોઈ પણ નિર્ણય યોગ્ય વિચાર કરીને લેજો. હા હા મેં બધું સમજી વિચારીને જ નિર્ણય લીધો છે ને. આમે આપણે લોકોએ સગાઈ ક્યાં કરી છે? આપણે તો એમને વાતચીત કરવા માટે બોલાવ્યા હતા ને, એ પણ અનીને ગમે તો. બાકી તે દિવસે જે નિશાની મમ્મી અને કાકીએ વૈશાલીના રિસેપ્શનમાં મારી સાથે વર્તન કર્યું હતું ને, ત્યાંથી મેં નક્કી જ કરી લીધું હતું કે એ કુટુંબની છોકરી આપણા ઘરમાં વહુ થઈને નહીં આવે. બરાબર ને અની? યસ મમ્મા. મમ્મા યુ આર ગ્રેટ, આઈ લવ યુ. અરે શર્મા શર્મા, હજી નાનો કીકલો નથી રહ્યો. બોલ આરતી, શું ખાઈશ? ઓહો આ કઈ ખાવાનો ટાઈમ છે? ઓ સોરી, ઇટ્સ ઓકે. કઈ ઠંડુ ગરમ? આઈસ્ક્રીમ. ઓકે રાઈટર. પણ કઈ ખુશીમાં? આજે પાર્ટી છે. ઓહો પણ શા માટે? આરતી, મારી મમ્મીએ નિર્ણય લઈ લીધો છે કે શું નિશા સાથે મારા લગ્ન નહીં થાય. તો હવે? હવે હું સ્વતંત્ર, ફ્રી બર્ડ, બેફિકર. તો
છે કોઈ ધ્યાનમાં? ધ્યાનમાં? ધ્યાનમાં નહીં મેડમ, દિલમાં છે, દિલમાં. હા. ક્યારે મળાવે છે એની સાથે? આજે ને અત્યારે જ, પણ પહેલા આઈસ્ક્રીમ. ઓકે. વેઇટર. યસ સર. બે ટૂટી ફ્રૂટી. ઓકે સર. અનિરુદ્ધ, આઈસ્ક્રીમ. આઈસ્ક્રીમ, આઈસ્ક્રીમ. ઓ માય ગોડ. એક કામ કર આરતી. હા. પૈસા રાખ, વેઇટર ને આપી દેજે. હું હમણાં સાફ કરીને આવું છું. અરે પણ હું પેમેન્ટ. અની, એ ચાબળ ગંજો, એ છોકરા, અની આવ, કમ હિયર, આવ. બસ, પ્લીઝ સિટ ડાઉન, સિટ ડાઉન, સિટ ડાઉન. જી પપ્પા. પેલી છોકરી કોણ છે? આ છોકરી તારી સાથે છે? ના પપ્પા, મારી સાથે નથી. હું નથી જાણતો. એક મિનિટ પ્લીઝ. બસ, હેવ અ સીટ. ગુસ્સો નહીં. બસ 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 બસ. હા, ગુડ. તું વિનાયક રાવ એડવોકેટની દીકરી, રાઈટ? રાઈટ. વૈશાલીના લગ્નમાં તું ડોલી સાથે આવી હતી, ખરું? આરતી. યસ, ઓળખું છું આને. આરતી, ઓળખું છું આને. અને તારી મમ્મી જો તને આની સાથે અહીંયા જોઈ લે તો તારી શું હાલત થાય એની તને ખબર છે? પપ્પા, મારી જે હાલત થવાની હોય થાય, પણ તમારી શું હાલત થાય? એટલે એટલે કે આજે શનિવાર છે. હા, ખોટું. આજે શનિવાર ક્યાં છે? પપ્પા, તમારા સૂટનો રંગ કહે છે કે આજે શનિવાર છે અને તમારો ઉપવાસ છે. આજે તમારે મમ્મી સાથે સ્વામીજીના આશ્રમમાં હોવા જોઈએ અને એને બદલે તમને અહીં મમ્મી હોટલમાં ચા પડતા જોઈ જાય ને તો તમારે શું હાલત થાય? એ ચપળ ગંચો, મારી વાત સાંભળ. તારી મમ્મીએ ના પસંદ કરેલી છોકરી સાથે તને જો તારી મમ્મી અહીંયા રંગ રલિયા મનાવતા જોઈ જાય તો તારી શું હાલત થાય એનો વિચાર કર જરા. એ વૈશુ શું વિચાર કરે છે? કઈ નહીં, કંઈક તો હશે. વૈભવ, વૈભવ, આ જૂઠું ભાર મનમાં સંઘરીને હું ક્યાં સુધી ફરતી રહીશ? ઘણી વખત તો એમ થાય છે કે આ જૂઠના ભાર નીચે દબાઈને હું મરી ન જાઉં. વૈશુ. હા વૈભવ, એટલે હવે હું વિચાર કરું છું કે મમ્માને ખરી હકીકત કહી દેવી જોઈએ જેથી મારા મન પરથી આ બોજ હળવો થાય. વૈશુ, એનું શું પરિણામ આવશે એની જાણ છે તને? પરિણામ ગમે તે આવે આપણે સહી લેશું. એ આપણે તો સહન કરી લેશું, પણ મમ્મીનું શું? જે ભાઈએ પોતાની સ્વપ્ન સૃષ્ટિમાં મમતાનું મંદિર બનાવ્યું છે જેમાં એના બાલકૃષ્ણને બેસાડવાની રાહ જોઈ રહી છે. વૈશુ, તું એ મંદિરને તોડી ફોડી નાખીશ? નહીં વૈશુ, એ આઘાત સહન નહીં કરી શકે. જીવતે જીવત મરી જશે બિચારી, એટલે તું આવો વિચાર પણ નહીં કર. વૈશુ, તો પછી આનો ઉપાય શું? વૈભવ, વૈશુ, તું હવે વધારે વિચાર નહીં કર અને બધું તું મારા પર છોડી દે અને શાંતિથી સૂઈ જા, ઠીક છે? ચાલ, આરામ કર તું. સંભાળીને જજે. પપ્પા, ઓલ ધી બેસ્ટ, ગુડ લક. મમ્મા, ખુશ રહો બેટા. વૈશ્વ બેટા, હજી મારી વાત માન. તારી આવી હાલતમાં તું જવાનું મોકૂફ રાખે તો ચાલે નહીં બેટા. પરંતુ મમ્મી, આ સરકારનો હુકમ છે ડોક્ટર બનવા માટે. એક વર્ષ તેઓ કહે
તે સેવા આપવી જ પડે. મમ્મા તમે જરાય દુખી નહીં થાવ, અને માત્ર એક વર્ષની તો વાત છે. હા મમ્મી. અને તમારી આ દીકરી આજથી મારી પાસે તમારી અમાનત છે, અને હું પ્રોમિસ આપું છું કે તમારી દીકરી જેવી છે ને એક વર્ષ પછી પણ એવી જ હશે. એટલે તમે આમ ઓછું ન લગાડો ને ચાલો અમને હસીને વિદાય આપો. ચાલો નંદો. નંદો. જી સાહેબ. સામાન ગાડીમાં મૂક. જી. એરપોર્ટ જવાનું છે, જલ્દી જાઓ બેટા. કમ ચાલો આવજો. આવો બેટા આવો. આરતી, આરતી મારી વાત તો સાંભળ. આરતી પ્લીઝ. અનિરુદ્ધ પ્લીઝ પ્લીઝ મને જવા દે. આપણી દોસ્તીનો અંત અહીંયા જ આવી જાય, એમાં જ આપણી બંનેની ભલાઈ છે. કારણ? કારણ તારી હરકતો. તે દિવસે તારા પપ્પાની હાજરીમાં તે મને ઓળખવા સુધાનો ઇનકાર કરી દીધો. આરતી હું તને કેવી રીતે સમજાવું કે મારે કઈ નથી સમજવું, હું વધુ સમજી ગઈ છું. તું મારો રસ્તો છોડી દે એટલે બસ. આરતી આમ જાહેરમાં તમાશો નહીં કર. જો જો એ દિવસે હું પપ્પાને તને મળવા નહોતો માંગતો. શા માટે? કારણ કે હું પપ્પાને આપણી દોસ્તીના સંબંધ વિશે સમજાવી એમને આપણી તરફેણમાં લેવા માંગતો હતો. તરફેણમાં? હા આરતી, તરફેણમાં. પપ્પાએ વૈભવ અને વૈશાલીના લગ્ન માટે તરફેણ કરી અને મમ્મીને સમજાવીને મનાવી લીધા હતા. એક મિનિટ અનિરુદ્ધ, તે એમ કેમ માની લીધું કે તારી મમ્મી માની જશે એટલે હું પણ માની જઈશ? જો આ બધા વિચારો તારા મનમાંથી કાઢી મૂકજે. હું તારો બધો પ્લાન બરાબર સમજી ગઈ. પ્લાન? હા પ્લાન. તું મને ભોળવી પટાવી ફોસલાવી અલ્ટિમેટલી મને પામવા જ માંગે છે ને, કારણ કે તું પણ આખર એક પુરુષ જ છે ને. હા આરતી, હું પુરુષ છું એટલે જ તને કહું છું, એટલે જ તને કહું છું કે લોકો આપણી દોસ્તીને કેવી કેવી ઉપમા આપે છે. સ્ત્રી અને પુરુષની દોસ્તીને લોકો કેવી મેલી નજરે જોતા હોય છે. આરતી, આપણી દોસ્તીને લોકો ગંદી નજરે ન જુએ એ માટે હું તારી સાથે સ્નેહબંધનમાં બંધાવવા માંગુ છું. હા આરતી, હું તને પ્રેમ કરું છું. અને આરતી, જો જો આપણે આપણી દોસ્તીને લગ્ન ગાંઠમાં નહીં બાંધીએ તો સમાજ આપણને સુખેથી નહીં જીવવા દે. તું શું વિચારે છે? માનું છું તારી વાતને, માનું છું અનિરુદ્ધ, પણ આપણા સ્નેહબંધનની પવિત્રતાને નિભાવવા માટે મને મંજૂર છે આરતી. અને હું આપણી દોસ્તીના દાવા સાથે કહું છું કે લગ્ન પહેલા આપણે આપણે રાતરાણીના બે છોડ વાવીશું અને એમાં ફૂલ ખીલશે ત્યાર પછી જ. લક્ષ્મી, હજી સુધી તું જાગે છે? હા તો શું કરું? વૈભવ અને વૈશુ મારી ઊંઘ લઈને ચાલ્યા ગયા છે. બંને બંને મારી સાથે રમત રમીને ગયા છે, મારી ખુશીઓને લઈને ઉડી ગયા છે. લક્ષ્મી, એમાં એ લોકો કરી પણ શું શકે? જો ડોક્ટર બનવું હોય તો સરકારે કર્યું હોય ને એવી સેવા કરવી પડે. પણ એ બંનેએ કહ્યું તું કે એ લોકો એમનું બાળક મારા ખોળામાં મૂકશે. મને એ નથી સમજાતું આ વૈશાલીને ડોક્ટર શા માટે બનવું છે? અરે ગાંડી, તું તારો જો શા માટે બાળે છે? ચાલે કામ કર, તું અનિરુદ્ધના લગ્ન કરાવી નાખ. બોલ્યા મોટા, અનિરુદ્ધના લગ્ન કરાવી નાખ. છોકરીઓ કઈ દુકાનમાં મળે છે? તમારા લાડકાને કોઈ છોકરી પસંદ તો પડવી જોઈએ. હા મેડમ, તમારા લાડલા માટે એક છોકરી મારા ધ્યાનમાં છે. પણ અનિને એ છોકરી ગમે છે? અરે અનિને તો શું, એના બાપને પણ એ છોકરી ગમશે. હા શું? પ્લીઝ. નમસ્તે. હાય દેરો. હાય. ધીરજલાલ, આ તો એવું થયું કે કાકમાં છોકરું અને ગામમાં ગોતવાનું થયું. આપણે મને હમણાં જ કીધું. આવો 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 બેસો. ક્યાં છે દેવ્યાની? દેવ્યાની? અરે ડોલી. હા ડોલી, જો કરાટે જોડોના ક્લાસમાં ગઈ છે, બસ આવતી જશે. જુડો? હા જુડો.
લક્ષ્મી આ એક જાપાનીઝ સ્ટાઇલની એક ફાઇટિંગનો પ્રકાર છે. મને ખબર છે, પણ આ જુડો ને આવું બધું મારા મારી છોકરીને શીખવાડવાની શી જરૂર છે? આત્મરક્ષા માટે, સેલ્ફ ડિફેન્સ. એસ તો. હા હા. હા ભાઈ ધીરુ, તારી દીકરી ડોલી ડાન્સિંગ ક્લાસમાં જ જવાની છે કે પાછી આવવાની છે? નહીં નહીં, એને મેં આજે ત્યાં જવાની ના પાડી છે. રાઈટ. એટલે એ ડાન્સ પણ કરે છે? હા હા. શું તમે એ પણ સાંસ્કૃતિક નહીં, વેસ્ટર્ન ડાન્સ. વેસ્ટર્ન ડાન્સ, વાવા સરસ. અને વેસ્ટર્ન માં તો એને ઇનામ પણ લીધેલું છે. શું વાત કરે છે દેરુ, ઇનામ પણ લીધું છે. જો જો જો, ડોલીએ ડાન્સ માં ઇનામ પણ લીધું છે. હાય ડેડ. હાય. હાય. હાય આંટી. સોરી ફોર બીઈંગ લેટ. ઓ બેટા ડોલી, આંટી ને પગે લાગો. નો ડેડ, આઈ ડોન્ટ લાઈક ધીસ ઓલ્ડ ફોર્માલિટીઝ. આંટી, ઓ સોરી સોરી, યુ આર માય મધર ઇન લો. પપ્પાએ મને વાત કરી છે અંકલ કે હું ચાઇલ્ડ હતી ને, સોરી સોરી, હું નાની બાળકી હતી ને ત્યારે તમે મને રમાડતા, તમને યાદ છે? હા દીકરી, આઈ રીમેમ્બર ધેટ. મને બધું યાદ છે. નહીં ધીરુ, ડોન્ટ કોલ મી દીકરી. કેમ? આઈ એમ યોર ડોટર ઇન લો. ઓહ. એન્ડ યુ આર માય ફાધર ઇન લો. આંટી, સોરી, મધર ઇન લો. અની કહા હૈ? અની ઇઝ વેરી સ્વીટ. મધર ઇન લો, અનિરુદ્ધ મને બહુ ગમે છે. એ કેમ ના આવ્યો? એ આવત તો હું એને પણ મારો ડાન્સ બતાવત ને. આંટી, સોરી, મધર ઇન લો, તમે મારો ડાન્સ જોશો? નહીં નહીં બેટા દેવ્યાની, મને ડાન્સ નથી જોવો તારો. નો દેવ્યાની, ડોલી આંટી, ડોલી, તમારે મારો ડાન્સ જોવો જ પડશે. પ્લીઝ આંટી. બેટા મને ડાન્સ વાન્સ નથી ગમતો. પરંતુ ડાન્સ તો મારું જીવન છે, તો પછી આપણું કેમ નભે આંટી? ઓ સોરી મધર ઇન લો. ડોલી બેટા સાંભળ, તું આમ. નો ડેડ, લેટ મી ક્લિયર. બધી વાત તો ખુલાસા જ કરવી જોઈએ ને. આ મારી જિંદગી ભરનો સવાલ છે. ડાન્સ અને ક્લબ એ મારું જીવન છે. હું આ બાબતો સાથે કંઈ જ બાંધછોડ નહીં કરું. અને જો મને ઈચ્છા થાય તો હું પરદેશમાં પણ વસવાટ કરું. આંટી, તમારા મનમાં શું છે? જો ડોલી, ઓહ આઈ મીન દેવ્યાની, બેટા તું મારી દીકરી જેવી જ છે. તું જાણે છે કે હું જે પણ કંઈ કહું છું એ સ્પષ્ટ રીતે જ કહું છું. એટલે આજે તને સ્પષ્ટ રીતે એક વાત કહેવા માંગુ છું કે તારી રહેણી કરણી, રીત ભાત મને બિલકુલ નથી ગમ્યા. એમાં ખોટું લગાડવાની જરૂર નથી બેટા. એકચ્યુઅલી મને તારા જેવી બહુ મારા ઘર માટે નથી જોઈતી. મને તો જોઈએ છે સુશીલ, સંસ્કારી, ભારતીય નારી. યુ મીન આરતી? હા હા, આરતી. મને આરતી જ જોઈએ છે. ઓ, એટલે તમને આરતી જ ગમે છે ને? હા બેટા, બહુ ગમે છે. પરંતુ શું કરો છો? એ પ્રશ્ન તો હું હમણાં સોલ્વ કરી દો. ચાલો, તમારી ઈચ્છા છે તો 5 જ મિનિટમાં સોલ્વ કરી દો. લક્ષ્મી, એક મિનિટ બસ. બસ. લક્ષ્મી, તને ખબર છે તું શું કરવા જઈ રહી છે? બહુ સારી રીતે મને ખબર છે. લક્ષ્મી, યાદ રાખજે, આરતી સાથેના સંબંધની નામંજૂરી તેણે જ આપી હતી, અને હવે ફરી તું એ જ સંબંધ જોડવા માંગે છે? એ બધું તમે મારા પર છોડી દો. અને મને ખાતરી છે કે શારદાબેન મને ના નહીં પાડે. વિચાર કરી લે. બધી જ રીતનો વિચાર મેં કરી લીધો છે. શ્યોર? 100% શ્યોર. હા, ચાલ બેટા. પરંતુ અમે તમારી અપેક્ષા પ્રમાણે કરિયાવર ના આપી શકીએ તો? હા શારદાબેન, આ શું બોલો છો તમે? આમ નહીં બોલો તમે. અરે, આરતી જેવી સદગુણી અને સંસ્કારી છોકરી મારા ઘરે વહુ બનીને આવે, એનાથી મોટું કરિયાવર મારા માટે બીજું કોઈ ન હોઈ શકે. અને એક વાત કહું તમને, આરતીને હું મારા ઘરની વહુ નહીં પણ મારી દીકરી બનાવીને લઈ જવા માંગુ છું. અમને તો અનિરુદ્ધ પસંદ છે. આજથી આરતી તમારી.
શંકર દાદા, આ રાતરાણીનો છોડ ખાલી એક રોપ નથી, એ અમારા જીવનનું એક ઝાડ છે, એનું જીવની જેમ જતન કરજો. જી નાના શેઠ. દાદા, હું તો તમારી દીકરી જેવી છું, તમે આનું ધ્યાન એવી રીતે રાખજો કે જેથી આ જલ્દીથી ફૂલે ફાલે. હા દીકરી, તું ચિંતા નહીં કર. ત્યારે તો કઈક વિચારતા હતા ને? બુદ્ધુ, ત્યારે તો તું, તમે મારા રાજા અને હું તમારી રાણી હતી. તો પછી આજની રાત આ રૂપ રૂપના અંબાર જેવી રાણીનો રાજા મને બનવા દે. આરતી અનિરુદ્ધ, આરતી અનિહુ, આરતી અનિરુદ્ધ. અરે તમે લોકો આ માટલી ઉતાવળ સારી નહીં, સમજાને વો રાણી, રાતે જાગરણ છે. ચાલો ચાલો હવે, ચાલો ચાલો ચાલો. અરે અને તમે પણ ચાલો વર રાજા. અરે પણ ચાલો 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 ચાલો.
શું વિચાર કરી રહ્યો છે? મારા ચાંદ ને જોઈને એ પણ છુપાઈ ગયો. આરતી શું વિચારે છે? અની નવવિવાહિતો માટે મિલનની આ રાત જીવનમાં એક જ વાર આવતી હોય છે. મને એમ લાગે છે ક્યાંક મારે કારણે આપણી મિલનની રાતમાં. આરતી, તારા કહેલા શબ્દો તું ભૂલી ગઈ કે આપણી આ કઠિન પરીક્ષા છે? અની, ડોન્ટ મિસઅન્ડરસ્ટેન્ડ મી, ટ્રસ્ટ મી, હું તન મન અને આત્માથી સંપૂર્ણપણે તારી જ છું. મારી કોઈ પણ વાતનો બીજો અર્થ નહીં લઈ લેતો. અની, મારા તરફથી તને કોઈ જ બંધન નથી. આરતી, આરતી, આવી ગેલી વાતો નહીં કર. યાદ છે આપણે રોપેલા રાતરાણીના છોડ? એ ફૂલ છે, ફાલ છે, ત્યાર પછી જ આપણી મધુરજનીની રાત થશે. આમ ઉદાસ નહીં થા. અને આવી સરસ પૂનમની રાત ખરાબ નહીં કર. હની,
लक्ष्मी आते सारू नथी करियो शू सारू नथी करियो मैं तमने अनी ने वैशु ने मरवा न दीदा ए अरे अपना बाळको अनाथ न कहेवाय ए माटे मैं मारा मातृत्वनु बलिदान आपी दीधु ए तमने नारायण माथी शेठ नारायण दास बनाव्या ए अरे तमारा लोको माटे मैं मारी आखी जात समर्पित करी दीधी ए नारायण को मने को तमे मैं शू सारू नथी करियो को लक्ष्मी ते जे गरीब गाय जेवी आरती ने घर नी बार काढ़ी ने विनायक राम नु मृत्यु थयो ने ए सारू नथी करियो नारायण जगत हमेशा दूध देती गाय नी पूजा करे छे अने रही बात मृत्यु नी मृत्यु तो हमेशा आवानी रात जोतू होय छे लक्ष्मी तू समझती केम नथी तारू एज जगत अने तारा दीकरा अनिरुद्ध ने तू शू जवाब आपीश हां अने तने एम नथी लागतू के तू तारा ज हाथे तारा पग ऊपर कुहाड़ी मारी रही छे तो तमे भूलो छो मारा एज खपायला पगे आज सुधी हूँ जीवती आवी छु जीवी रही छु अने जीवती रहीश आरती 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 रतन अहीं आओ आरती शू करे छे रतन तू कई बोलती केम नथी एनी तबियत तो सारी छे ने अनी मम्मी मम्मी आरती क्या छे आरती एनी माना घरे गई छे माना घरे पण मम्मी तने खबर हती ने कि हूँ आवानो छूं छतां पण नंदु सामान अंदर मूक अपने बनने जाइने आरती ने लई आवी अनी आरती आ घर मां नहीं आवे शा माटे नहीं आवे मम्मी चोक्कस आवशे जरूर थी आवशे हूँ एनी लई आवीश हाँ ओके एक मिनिट આ બધું તને કણો કેવી મમ્મી ડોક્ટર વસંત બેન હમક હમક છે આ બધું હું તને કેવી રીતે સમજાવું કે ઠીક છે હું હમણાં જ આવું છું આરતી જ તને આ બધા સવાલોના જવાબ આપશે ઠીક છે ઓકે અની ઓકે તારે આરતીના ઘરમાં લાવી છે ને ઠીક છે તું લાવ પણ પહેલા આ ઝેર મને પીવડાવીને મારી લાશ આ ઘરમાંથી બહાર કાઢ પછી તું આરતીને આ ઘરમાં લાવજે તારી માં વિરોધ નહીં કરે સમજ્યો લક્ષ્મી આ બસ કર મમ્મી બસ કર અને અનિરુદ્ધ અનિરુદ્ધ સાંભળ તો Thank you.
માં આ બધું શું થઈ ગયું? જઈને પૂછ તારી માં ને, અહીં શું કામ આવ્યો? માં, હું તારી માં નથી, સમજો? માં, હું આરતીને મળવા આવ્યો છું. આરતી? કોણ આરતી? હવે તારે ને આરતી ને શું છે? હની, આરતી કહ્યું ને, અહીં તે ચાલ્યો જા. માં પ્લીઝ, માં હની મને મળવા આવ્યો છે, હું તારા હાથ જોડું છું, તું એને અંદર આવવા દે ને માં, પ્લીઝ એને અંદર આવવા દે. એની માએ એના ઘરના દરવાજા તારા માટે બંધ કર્યા છે, હું પણ મારા ઘરના દરવાજા આ તારા અનિરુદ્ધ માટે બંધ કરું છું. આ જો મારા ચૂડિયા વગરના હાથ, એની માએ તને બાપ વગરની અને મને ધણી વગરની બનાવી. મા, માએ મા અનિનો શું વાંક? તું ચૂપ રહે આરતી. મા, મા મારી સાસુએ મને ઘરની બહાર કાઢી છે, મારા પતિએ નહીં. આની માએ મારા કપાળનો ચાંદલો ભૂસ્યો છે અને વિધવાની છાપ મારી છે. આરતી, હું તારી સગી માં છું, મેં તને આ ઉદરમાં 9-9 મહિના સાચવી છે. આની માની જેમ. મારી માની જેમ? એટલે એટલે તમે કહેવા શું માંગો છો? હું જે કહેવા માંગુ છું એ જઈને પૂછ તારી શાંતા ભાઈ ને. મારી શાંતા ભાઈ ને? હા, શાંતા ભાઈ, એ અમારા ગામની વહુ છે, એ મને સારી રીતે ઓળખે છે, એ તને જણાવશે કે તને જન્મ આપનાર કોણ છે. માં, માં તું શું લવારો કરી રહી છે? આ લવારો નથી, આ હકીકત. વૈશાલી અને અનિરુદ્ધને જન્મ આપનારી તો ક્યારની ભગવાનની વાલી થઈ ગઈ, આ લક્ષ્મી તો પરાણે બનેલી યશોદા છે, યશોદા. નહીં, આ શક્ય નથી, આ શક્ય નથી. અને એક મિનિટ ઉભો રહે, અને જો તું કઈ પણ કરે એ પહેલા તું 10 વાર વિચાર કરી લેજે. અને માં ભલે પરાણે બનેલી યશોદા હોય, પણ છે તો યશોદા જ ને. તું ઉભો રહે, હું તારી સાથે આવું છું. માં, આરતી, હું તારી માં છું, દુશ્મન નહીં. તને તારા મૃત્યુ પામેલા પિતાના સૌગંધ લક્ષ્મી, તારે જે કઈ નિર્ણય લેવો હોય તે સમજી વિચારીને લેજે, સમજી? હવે શું વિચારવાનું? બસ, મેં તો નક્કી કરી લીધું છે કે હું તો અનિરુદ્ધના બીજા લગ્ન કરાવીને જ રહીશ. કાનપણ છોડ લક્ષ્મી, કાયદો એક પત્ની હોય ને ત્યારે બીજા લગ્ન કરવાની પરવાનગી આપતો નથી. પણ પહેલી પત્નીને છૂટાછેડા આપીને બીજા લગ્ન કરવાની કાયદો પરવાનગી આપે છે. લક્ષ્મી, તને શું એમ લાગે છે કે અનિરુદ્ધ આરતી સાથે છૂટાછેડા લેવાની હા પાડશે? તો તમે ભૂલો છો નારણ, મારું નામ લક્ષ્મી છે. લક્ષ્મી, હું અનિરુદ્ધ પાસે હા પડાવીને જ રહીશ. કોઈ કાઢે નહીં. હા અનિરુદ્ધ, હિમાલય ઉત્તર છોડીને દક્ષિણમાં જાય, સૂર્યોદય પૂર્વ છોડીને પશ્ચિમમાં થાય, વૈતી નદી પોતાના વેણ બદલી નાખે, પણ અનિરુદ્ધ અનિરુદ્ધ ક્યારે આરતી સાથે છૂટાછેડા આપવાની હા નહીં પાડે. સમજી લક્ષ્મી બાઈ? લક્ષ્મી બાઈ, તારી હિંમત કેવી રીતે થઈ? હોશમાં આવ અનિરુદ્ધ, આ શું બોલી રહ્યો છે તું? હું તારી માં છું. માં શબ્દનો અર્થ સમજે છે તું? અનિરુદ્ધ, પ્લીઝ પપ્પા, પ્લીઝ તમે વચ્ચે નહીં બોલો. માં દીકરાની છાતી ચીરીને એનું હૃદય બહાર ન ફેંકે. માં તો બાળકને પોતાની છાતીએ વળગાડી દૂધની સાથે સાથે રક્ત પણ પીવડાવે. માં પોતાના બાળકની ભેની પથારીમાં સૂવે અને અને એને કોરી પથારીમાં સુવડાવે. અનિરુદ્ધ, અનિરુદ્ધ, તને ખબર છે તું આ તું તું કોને કહી રહ્યો છે તું જાણે છે? હા, જેની જીત અને અહમના કારણે વૈશુ અને વૈભવે પોતાનો દેશ છોડવો પડ્યો, પોતે જ લાવેલી પુત્રવધુને અપમાનિત કરી અને એ જ પુત્રવધુના બાપનો જીવ લીધો. બસ કર અનિરુદ્ધ, બસ કર, મારા ધ્યાન નથી સંભળાતું. હું તારી માં છું. માં? માં? મારી માં તો મને જન્મ આપતાની સાથે જ ભગવાનને વાલી થઈ ગઈ. શાંતા ફઈએ મને બધી વાતની જાણ કરી દીધી છે. લક્ષ્મીભાઈ, તું અપર માં છો, મારી અપર માં, સમાજમાં વાવા કેવડાવવા માટે પરાણે બનેલી યશોદા. લક્ષ્મી, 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 લક્ષ્મી,
અનિરોધ, હમણાં ને હમણાં તું આ ઘર છોડીને ચાલે જા. ચાલે જાય થી. Get out from here. Get out. ચાલે જઈશ. ચાલે જઈશ. જરૂર ચાલે જઈશ સમરિયા હોટલમાંથી. લક્ષ્મી, લક્ષ્મી, લક્ષ્મી બોલ. લક્ષ્મી તું આખો કો. લક્ષ્મી, લક્ષ્મી, લક્ષ્મી પ્લીઝ. લક્ષ્મી નથી જોતા આપણને. આ લોકો, આ લોકોની જરૂર નથી આપણને. આપણે આપણે એકલા રહીશું. લક્ષ્મી આપણે એકલા રહીશું. લક્ષ્મી આપણે એકલા રહીશું. લક્ષ્મી તો તું જઈ રહ્યો છે નિરુદ્ધ. ડેડી, એ સંબંધો તો ત્યારના પતી ગયા જ્યારે તે લક્ષ્મીને માં કહેવાને બદલે લક્ષ્મી બાઈ કહી હતી. અનિરુદ્ધ, હું તારી એ જ લક્ષ્મી બાઈનો પતિ થાઉં છું. જો એ તારી માં નથી તો હું તારો ડેડી કેવી રીતે થાઉં? પણ એક મિનિટ, એક મિનિટ અનિરુદ્ધ. અત્યાર સુધી તું બોલતો હતો અને હું સાંભળતો હતો. હવે હું બોલીશ અને તું સાંભળીશ. પિતાજી, તારી શાંતા ભોઈએ તને ઘણું બધું કહ્યું નહીં, પણ તારી શાંતા ભોઈએ તને એ ન કહ્યું કે તારી જનતા જ્યારે મરણ પામી હતી ત્યારે હું તમને બંને ભાઈ બહેનોને લઈને મૃત્યુને વાલું કરવા માટે તૈયાર થઈ ગયો હતો. એણે તને એ ન કહ્યું કે કપરા સમયની અંદર લક્ષ્મીએ બે બાળકોને છાતી સરસા ચાપી મને મને જીવવા માટે તૈયાર કર્યો હતો. તારી એ શાંતા ભોઈના મેણાથી એણે પોતાના માતૃત્વને કાઢી નાખ્યું, પગતળે છોંધ્યું. એ ના કહ્યું તારી શાંતા ભોઈએ? દૂધ લોહી ભીના સુકાની વાત કરનાર અનિરુદ્ધ, જો તું ઇતિહાસ અને પુરાણોના પાના ફેરવીને જોઈશ ને તો ત્યાં પણ તને તારી આ લક્ષ્મીબાઈએ કરેલા ત્યાગ અને સમર્પણની વાત વાંચવા કે સાંભળવા નહીં મળે. કોઈ પણ નારી, કોઈ પણ નારી પોતાના સંતાન માટે આટલો ભોગ નહીં આપે જે જે મારી લક્ષ્મીએ આપ્યો છે. અને તું તું યશોદા મૈયાની વાત કરે છે ને? અરે યશોદા મૈયાએ તો કૃષ્ણને નહીં, ભગવાન શ્રી કૃષ્ણની માં બનવા માટે પોતાના પુત્રનું સમર્પણ કર્યું હતું. પણ મારી લક્ષ્મીએ, મારી લક્ષ્મીએ બે અનાથ બાળકો માટે પોતાના માતૃત્વને અર્પણ કરી દીધું. વૈશ્વને તું નાનેથી મોટા થયા. હું નારાયણવાથી નારાયણદાસ બની ગયો. મારા ધંધા અને બિઝનેસમાં હું ડૂબવા લાગ્યો. મારી લચ્છું, મારી લચ્છું એકલી પડી ગઈ. એકલી પડી ગઈ એટલે એના મનમાં, એના મનમાં માતૃત્વની ઝંખના જાગી ઉઠી. એ ઝંખના શાંત કરવા માટે લક્ષ્મીએ વૈશુ અને વૈભવના લગ્ન કરાવ્યા. પણ શું થયું, એ લોકો પરદેશ ચાલ્યા ગયા. પોતાના સન્માનને બાજુ પર મૂકીને આરતી સાથે તારા લગ્ન કરાવ્યા. એક વર્ષ સુધી એણે રાહ જોઈ. આરતીના રિપોર્ટ વાંચ્યા બાદ લક્ષ્મીના ધીરજના ભંડારો ખાલી થઈ ગયા અને એણે એણે તારા બીજા લગ્ન કરવાનો વિચાર કર્યો. પોતાના મનની મમતાની તરસ પૂરી કરવા માટે, આ ઘરમાં ખોળાનો ખૂંદનાર લાવવા માટે. અનિરુદ્ધ, આ બધું તને નહીં સમજાય. મમ્મા, મમ્મી, મમ્મી કાંઈક તો બોલ. મમ્મી કઈ બોલેલી તો કઈ નહી, પણ મને સજા દે મમ્મી. મમ્મી તારા નાલાયક દીકરાને સજા દે. અમ્મા, છોરું કછોરું થાય પણ માવતર કમાવતર ન થાય. મમ્મા મને મારી નાખ. મમ્મા મારી નાખ, પણ આમ ચૂપ ન રહે.
હવે આવા આબોલા લેવા કરતા મારું ગળું દબાવી દે, ગળું દબાવી દે. એવાથી કયા તૂટના ડુંગર તારા પર તૂટી પડ્યા છે? હા, છોકરોની માફક રડે છે તું? મમ્મા, મેં તારું અપમાન કર્યું છે, તને ન કહેવાના શબ્દો મેં કહ્યા છે, તને ફૂલોના હારને બદલે કાંટા બોક્યા છે. સજા કર મમ્મા, મને આખરી સજા કર. દીકરા, ઘણી વાર ફૂલ છોડની સારવાર કરતા કે એને પાણી સીંચતા માળીને કાંટા વાગી જતા હોય છે, તો એ માળી ફૂલ છોડની સારવાર કરવાનું કે એને પાણી સીંચવાનું કદી ભૂલતો નથી, સમજો? ચાલ, આગો હટ, કૈનાનો કિકલો નથી, જા જઈને જમી લે. ત્રણ દિવસથી કઈ ખાધું નથી. અને તે માં તું કેટલા દિવસથી નથી જમી?
ની આગ તને શાન રે દેખાય મારા વચને બંધાયા ની આણ હાય હાય મારા ઉરના રે ધબકારા તું સાંભળ તો સંભળાય મારા ઉરના રે ધબકારા તું સાંભળ તો સંભળાય ભાગવાની કોશિશ નહીં કરતા મારું નામ હવાલદાર જોરાવર સિંહ છે બહાર આવો જલ્દી કહું છું જલ્દી આવો જી જી સાહેબ ગુડ આ મૂંગા બની જશો તો છોડી નહીં દઉં મારું નામ હવાલદાર જોરાવર સિંહ છે અને મૂંગાવાને બોલતા હું આમ જ કરું છું કોણ છે આ છોકરી She is my wife. મારી પત્ની છે સાહેબ પત્ની છે શું સબૂત છે કે આ તારી પત્ની છે એ સાહેબ એ સાહેબ જરા જુઓ ને એના ગળામાં મંગળસૂત્ર છે સેતામાં સિંદૂર પણ છે સાહેબ મંગળસૂત્ર સિંદૂર અને બજારમાં 1.5 રૂપિયામાં મંગળસૂત્ર અને 4 આણામાં સિંદૂર મળે છે એ છોકરી કોણ છે આ છોકરો સાચું બોલ સાચું કહું છું સાહેબ આ મારો પતિ જ છે એમ હા મારા પતિ છે ક્યાં છે એના ગળામાં મંગળસૂત્ર સેથામાં સિંદૂર ક્યાં છે એ મોઢું સંભાળીને વાત કર અને આ તારા પતિ છે તો એને લઈને આમ જંગલમાં ફરવાની શી જરૂર છે અને પણ આવી મોસમમાં અરે સાહેબ મોસમ તો મોસમનું કામ કરે તમે સાહેબ હું સાચું કહું છું ભગવાનના સોગંદ ગાઈને કહું છું અમે બંને પતિ પત્ની છીએ હા સાહેબ એમ જો એ બધું પોલીસ સ્ટેશનમાં ઇન્સ્પેક્ટર રાકેશકુમાર નક્કી કરશે એકડો ચાલ આમ આગળ થા ચાલ એ છોકરી આગળ થા કીધું ને ચાલ આમ આગળ થા પોલીસ સ્ટેશનમાં ચાલ મરી ગઈ તારી માં અરે તને જરાય વિચાર ન આવ્યો દીકરી તારા બાપની આબરૂના ધજાગરા કરે છે તું તું અનિરુદ્ધ સાથે અહીં આવી અને દીકરા તને બીજું કોઈ નહીં મળ્યું કે આ બળીને બાળીને રાગ કરવા બોલાવ્યું આ શું વાત કરો છો માં તમને અહીંયા દુખી કરવા માટે બોલાવો એવો વિચાર પણ તમને કેવી રીતે આવ્યો તમને તો ખબર છે કે આ ખુરશીન લાયક મને કોણે બનાવ્યો છે વિનાયકરા વકીલ મારા પિતાથી પણ પૂજ્ય છે અને તમને તો મેં માતાથી પણ અધિક માન્યા છે તો પછી મને આ બંને સામે ખરી વાત કહેવા માટે એક્ચ્યુઅલી માં તમે અને લક્ષ્મીબેન
પોતાનો જીદ અને અહમને ખાતર આ બંને યુવા પતિ પત્નીને એવા પતનને માર્ગે ધકેલી દેશો કે તમારી પાસે પસ્તાવો છે બીજો કોઈ રસ્તો નહીં રહેશે. તું નથી જાણતો રાકેશ, આ અનિરુદ્ધની માએ મારી દીકરી ઉપર વાંઝા પડાનો છાપ મારી એના ઘરમાંથી ચાકારો આપ્યો છે. હું જાણું છું માં, હું બધું જ જાણું છું. પણ આરતીના માથા પર વાંઝિયાપણાની છાપ લાગી છતાં પણ અનિરુદ્ધ આરતીને ખૂબ જ પ્રેમ કરે છે, એ તમે કેમ ભૂલી જાઓ છો? પરંતુ આ બંને આ રીતે આરતી અને અનિરુદ્ધ બંને સાથે, ખરેખર આ છોકરાઓને આપણી આબરૂનો જરાય વિચાર જ ના આવ્યો. જો લક્ષ્મી, આ બાબતે તારે અનિરુદ્ધ સાથે બિલકુલ ચર્ચા કરવાની નથી. હા, કેમ કે તું જેટલી જીદ્દી છે ને એટલો એ પણ જીદ્દી છે, એટલે આ બાબતે આપણે શાંત મને કોઈ ઉપાય શોધવો પડશે. પણ તમે એક વાત સમજી લો, હું આ બધું ચલાવી નથી લેવાની. લક્ષ્મી, મેં આરતી અને શારદાને પણ ત્યાંથી જતા જોયા હતા. આપણે કઈ વધારે તાણીશું ને તૂટી તો નહીં જાય ને? એ બાબતે તું જરા વિચાર કર. કોંગ્રેચ્યુલેશન્સ, આરતી માં બનવાની છે. શું? આરતીને ચેકઅપ કરી તમે જેવો રિપોર્ટ આપ્યો હતો કે તે કદી માં નહીં બની શકે? ઇમ્પોસિબલ, એવો રિપોર્ટ મેં આપ્યો જ નથી. નહીં ડોક્ટર, તમારો આપેલો રિપોર્ટ મેં જાતે વાંચ્યો હતો. અને તમારો રિપોર્ટ વાંચીને એની સાસુએ મારી દીકરીને એના ઘરમાંથી કાઢી મૂકી હતી. જી મેડમ. જગુ, રોઝીને આરતીબેનની ફાઇલ લઈને ચેમ્બરમાં મોકલ. જી. હું માની નથી શકતી, આવું કેમ બની શકે? રોઝી. જી મેડમ. આ રિપોર્ટ તે ટાઈપ કર્યો? ના મેડમ, મેં નહીં, નિશા મેડમે ટાઈપ કર્યો છે. નિશાએ? ઠીક છે, તું જા. ઓકે. એટલે નિશાએ દિવસથી કામ છોડીને ચાલી ગઈ. શારદાબેન, હું નિશા કરતાં વધારે તમારી ગુનેગાર છું કે મેં વાંચ્યા વગર જ સહી કરીને રિપોર્ટ તમને આપી દીધો. હું આનું પ્રાયશ્ચિત લક્ષ્મીબેન સાથે ફોન પર વાત કરી બધું સમજાવીને કરીશ. એ બધું ના કહેતો ડોક્ટર, માત્ર એટલું જ કહેજો કે નિશાએ ભૂલથી ખોટો રિપોર્ટ આપ્યો હતો અને આરતી માં બનવાની છે. બાકીની વાત હું કરીશ, તમારું પ્રાયશ્ચિત પૂરું કરી દઈશ. અરે આ શું બોલો છો વસંતબેન, તમારી બધી કરેલી ભૂલો માફ. અરે આ સમય તમે મારો જીવ પણ લીધો હોત ને તો પણ મેં તમને માફ કરી દીધા હોત. તમને નથી ખબર, તમે મરેલી લક્ષ્મીને જીવદાન આપ્યું છે. તમારો આભાર પ્રગટ કરવા માટે મારી પાસે શબ્દો નથી. માંગો વસંતબેન, માંગો, હું શું આપું તમને? બોલો વસંતબેન, બોલો. હલો હલો. અરે સુખલી, સુખલી બા બા, તમને ખબર છે? હા, મને બધી ખબર છે સુખલી, બધી જ ખબર છે. આરતીનો ચહેરો કેવો નીકળેલો છે. હા હા, હું બધું જાણું છું. આખું ઘર સજાવી દે, જા મીઠાઈનો ઓર્ડર આપ, જા જલ્દી કર. અરે લક્ષ્મી, શું વાત છે? નારણ તમે દાદા અને હું દાદી બનવાની છું. નહીં સમજ્યા? હું આપણી આરતી, આરતી માં બનવાની છે. માં? ઓ માય ગોડ. એ લચુપણ, આપણી આરતી માં બનવાની છે?
ડોક્ટરે તો કહ્યું હતું કે એના રિપોર્ટ પ્રમાણે માં નહીં બની શકે. એ જ ખોટા રિપોર્ટ આપવાવાળી ડોક્ટર વસંતબેને મને હમણાં ફોન કરીને કહ્યું કે રિપોર્ટ ખોટા હતા. નિશાએ વેર વાળવા માટે ખોટું ટાઈપ કરીને આ બધું નાટક કર્યું હતું. ઓ માય ગોડ, તો તું હમણાં ને હમણાં નંદલાલ કંદોઈને ફોન કર. આડોસ પાડોસ ચારે બાજુ મીઠાઈ વેચો, મીઠાઈ વેચો વેચો. ખુશખબર છે લચ્છુ, ખુશખબર છે. અરે મારી લચ્છુ દાદી બનશે, આ નારાયણ દાદો બનશે. દાદો હા. નારણ. હા બોલ. નારણ બોલ. મેં આજ સુધી તમારી પાસે કઈ નથી માંગ્યું, પણ આજે તમારે મારી માંગણી પૂરી કરવી પડશે. બોલ. નારણ, મને મારી વહુ આરતીને ઘરે પાછી લાવી દો ને. એ માં બનવાની છે, એની સંભાળ રાખવા વાળો ત્યાં કોઈ નથી. લક્ષ્મી, હું તારી આ માંગણી કેવી રીતે પૂરી કરી શકું? તને ખબર છે, જ્યારે વકીલ વિનાયક રાવનું અવસાન થયું ને, ત્યારે હું શોક પ્રગટ કરવા માટે શારદાની ઘરે ગયો હતો. એણે મારી સાથે વાત સુદ્ધા કરી નહોતી. મોઢું ફેરવીને ચાલી ગઈ હતી અને હું દરવાજેથી જ પાછો ફરી ગયો હતો. હવે તું એમ ઈચ્છે છે કે હું ફરી આંગણામાં પગ મૂકું? લક્ષ્મી, આરતીની સંભાળ લેવા માટે ત્યાં એની માં છે ને. હું કાઈ નથી જાણતી. પ્લીઝ, હાથ જોડીને વિનંતી કરું છું, મારા માટે આટલું કરી દો. હું જિંદગીભર તમારો ઉપકાર નહીં ભૂલું. પ્લીઝ. એ લચ્છુ, લચ્છુ પ્લીઝ મને સમજવાની કોશિશ કર. તને ખબર છે ને, ભાઈ તારા કરતા પણ વધારે ઘમંડી છે. હા, અને જો ફરી પાછો હું ત્યાં ગયો અને જો શારદાએ મારું હળહળતું અપમાન કર્યું ને, તો પછી હું સહન નહીં કરી શકું. મને સમજવાની કોશિશ કર લક્ષ્મી. હા પ્લીઝ, પ્લીઝ. હું ક્યાં જાઉં, કોને કહું? માં, તું શું થયું? માં આવ ને, બેસ ને. દીકરા, આરતી બહુ માં બનવાની છે એ વાતની જાણ છે તને? હા માં. બેટા, તું આરતી બહુને મળતો હોય છે ને? રોજ નહીં માં, ક્યારેક ક્યારેક. ચોરી છુપેથી. હા, ચોરી છુપીથી મળવાની શું જરૂર છે? બેટા, તું એને ઘરે કેમ નથી લઈને આવતો? અને આમે મારી ઈચ્છા છે કે આરતીઓ એના બાળકને જન્મ મારી સામે આપણા ઘરમાં આપે. મમ્મા, તો તું જ એને શા માટે નથી લઈ આવતી? એ તારા ઘરની વહુ છે, આરતીની મમ્મી, અને મારા કરતા આરતી ઉપર તારો હક વધારે છે, કારણ કે એ તારા દીકરાની વહુ છે માં. એટલે તું અને તારા પપ્પા મને સમાજ સામે, શારદા સામે નીચું જોડાવા માંગો છો ને? ના મમ્મા, તારી ગેરસમજ થાય છે. આરતીની મમ્મી અને સમાજની સામે આરતીને તે જ આ ઘરમાંથી બહાર કાઢી મૂકી હતી, એટલે આરતીને હું અને પપ્પા નહીં. જો એને આ ઘરમાં કોઈ લાવી શકે તો માત્ર તું જ. ખુશ ખબર છે, આરતી બેન ને બાબો આવ્યો. હા હા પપ્પા. હલો, હા કોણ? શુકલી. હા, આરતી ને બાબો આવ્યો છે. હા પછી કરું, મૂકું.
સાંભળો છો, તમે અને અની મારી વહુ અને મારા પૌત્રને આ ઘરમાં પાછો નહીં જ લાવી શકો. એના માટે હું જાતે મારી વહુ અને મારા પૌત્રને અત્યારે લેવા માટે જઈ રહી છું. અને હા, મેં નિર્ણય લીધો છે કે કોઈ પણ સંજોગોમાં એ લોકોને હું ઘરે લઈને જ પાછી ફરીશ. માં લક્ષ્મી, નંદુ ગાડી કાઢ. જેના લલાટે વાંજિયાપણાની છાપ મારી તમે એને ઘરમાંથી કાઢી મૂકી, પરંતુ એ આરતી તમારી વહુ ક્યાંથી? અને એક વાંજણી તમારા માટે પૌત્ર કેવી રીતે પેદા કરે? જા ભાઈ જા, તું ઘર ભૂલી તારા દીકરાના બીજા લગ્ન કર, બીજી વહુ આવીને તારા માટે પૌત્ર પેદા કરશે. શારદાબેન, એ ન ભૂલો કે મારા અનિરુદ્ધનો પુત્ર છે. ભૂલી જાય બધી વાતો લક્ષ્મી, આરતીના પુત્રની પાછળ આરતીનું નામ લાગશે, નહીં કે તારા અનિરુદ્ધનું. સમજી? શારદાબેન, આટલા નિષ્ઠુર ન બનો. અરે, એક ભૂલ તો ઉપરવાળો ભગવાન પણ માફ કરી દેતો હોય છે, અને તમે? હું ભગવાન નથી, સમજી? શારદાબેન, તમારી પાસે હું મારી વહુ અને દીકરા માટે ખોળો પાથરીને ભીખ માંગું છું. શારદાબેન, વાહ, છે ને સમયની બલિહારી કે આજે સરસ્વતીને આંગણે લક્ષ્મીને ભીખ માંગવા આવવું પડ્યું. પણ લક્ષ્મી, સરસ્વતી પણ યોગ્ય પાત્ર જોઈને જ ભીખ આપે છે, સમજી? બસ કરો શારદાબેન, બસ કરો, હું તમને હાથ જોડું છું. આગલું બધું ભૂલી જાઓ શારદાબેન. કેવી રીતે ભૂલું? આ જો મારા અડવા હાથ, અને જોઈ લે મારું કોરું ધાકોર લલાટ. અને હું કેમ ભૂલું? તે મારી દીકરીને વાંજણી કહીને તારા ઘરમાંથી કાઢી મૂકી હતી. કેવી રીતે ભૂલું? હું જાણું છું શારદાબેન કે મેં ઘણી બધી ભૂલો કરી છે, એટલા માટે જ આજે તમારી પાસે મારી જાતને નમાવીને માફી માંગી રહી છું. નહીતર તમે ક્યારે લક્ષ્મીને જૂટતી જોઈ છે ખરી? છતાંય અહીંથી તારે ખાલી હાથે જવું પડશે લક્ષ્મી દેવી, અહીંથી તને નહીં મળે તારી વહુ કે તારો પૌત્ર, સમજી? શારદા, તો તે પછી મને ઓળખી જ નથી. તારી જેમ હું પણ જીદે ચડીને તારો અહમ, તારું અભિમાન બધું બાળીને ખાક ન કરી નાખું ને તો મારું નામ લક્ષ્મી નહીં લક્ષ્મી, સમજી? રાજા, જોઈ મોટી અગ્નિશિખા. બેટા, મને ખબર છે
મેં તારી સાથે બહુ અજુગતું વર્તન કર્યું છે. નહીં, મેં તારી સાથે અન્યાય કર્યો છે બેટા. નહીં માં, પ્લીઝ, હવે તમે આવું નહીં બોલો. જો તમે આવું જ બોલ્યા કરશો ને તો હું તમારાથી અબોલા લઈ લઈશ. અરે